સાથે આજે માર્કેટ માસ્ટર્સમાં આપણે વાતચીત કરીશું એલિક્સર ઇક્વિટીઝના ડિરેક્ટર દીપન મહેતા સાથે. દીપન, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને જે ફર્સ્ટ ક્વેશ્ચન, માર્કેટ્સની જે અત્યારની જે સ્થિતિ છે કઈ રીતે તમે રીડ કરી રહ્યા છો? ઓફકોર્સ વોલેટાઇલ માર્કેટ્સ રહ્યા છે આપણા, તો પણ જો કમ્પેર કરીએ ગ્લોબલ માર્કેટ્સથી તો ખાસી એવી સ્થિરતા દેખાડી છે, બિકોઝ એક સ્ટ્રોંગ આપણે બેઝ બનાવ્યો છે. તમે કઈ રીતે માનો છો આપણા માર્કેટ્સને? Yeah, good afternoon and thank you for having me on your show. Market જરૂરથી volatile છે, પણ I think એની trajectory upwards છે એટલી વાત that is really quite positive over here. અને આટલું બધું થયા પછી global geopolitical problems, યુક્રેનની વોર, ફેડરલ રેટ, ઇન્ટરેસ્ટ રેટ વધારી રહ્યો છે, બધા પછી પણ માર્કેટ આ લેવલ પર છે, is showing the intrinsic strength of the corporate earnings અને જે રીતના retail flows આવી રહ્યા છે. I think based on these two particular pillars, the market is sustaining itself. And I think overall, the FI numbers dhire dhire positive awa lagya che. That also is being very well received. And ઘણું પ્રોત્સાહન આપે છે Indian investors ને કે હવે કદાચ FI નું selling, જે relentless selling હતું, એ કદાચ હવે પતી ગયું છે. And they may be looking at buying selectively as well. અને corporate side પર પણ સારા એવા સમાચારો આવ્યા કરે છે, જેનાથી સેન્ટિમેન્ટ સુધરી રહ્યું છે. જેમ કે HDFC બેંકનું મર્જર, હાલહીમાં એક્સિસ એ સિટી બેંકનું એક્વિઝિશન કર્યું, એ પણ that was also very well received. અને અત્યાર સુધી જે પણ ફર્સ્ટ માર્ચ ક્વાર્ટરના જે પણ અર્લી રિવ્યુઝ આવ્યા છે કંપનીઝના, બેંક્સના પણ આવ્યા છે, અમુક બીજી કંપનીઓના પણ આવ્યા છે, those early reviews or early disclosures are very positive. એટલે combination of good fundamental news flow, good retail buying, FI નું selling ઓછું થઈ ગયું છે, and on the whole I think એક correction પત્યા પછી we are seeing some short covering also. એના કારણે we are seeing this particular up move in the market. કદાચ હજી volatile રહી શકે છે, but I think overall medium trend is on the upside. સાથે જ દીપન, જે તમે કહ્યું કે એક પોઝિટિવ ન્યૂઝ પણ આપણે ડોમેસ્ટિકલી તો આપણે જોઈ જ રહ્યા છીએ, બારિંગ મે બી ઓઇલ ન્યૂઝ, જે ઓફકોર્સ જીઓપોલિટિકલ ટેન્શનથી આપણે એક સર્જ જોઈ રહ્યા છીએ, ગેસ પ્રાઇસીસમાં એક સર્જ જોઈ રહ્યા છે, પણ મે બી આ કન્ડિશન ઓલવેઝ તો રહેવાની નથી. પણ આપણે જે લોંગ ટાઈમ સ્ટોરી જોઈએ તો એક ગ્રોથના પ્રોસ્પેક્ટ્સ દેખાઈ રહ્યા છે. આપણે જે આપણે PMIના નંબર્સ પણ આવતા જોયા, એમાં પણ એક ડિસેમ્બર મહિનામાં એક બિગ સર્જ આવી રહ્યો છે, ને જે દેખાડી રહ્યું છે કે કઈ રીતે આપણે ગ્રો કરી રહ્યા છે. જ્યારે થર્ડ ક્વાર્ટરના રિઝલ્ટ્સ આર નોકિંગ ધ ડોર્સ, તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કયા સેક્ટર્સથી તમને સૌથી વધારે અપેક્ષા છે, અને શું સતાવી શકે છે આ રિઝલ્ટ્સમાં, આ ક્વાર્ટરના રિઝલ્ટ્સમાં? શું માર્જિન્સ પર થોડું પ્રેશર રહી શકે છે, ઇનપુટ કોસ્ટ પર પ્રેશર રહી શકે છે? તમે કઈ રીતે નજર રાખશો આ વખતના રિઝલ્ટ્સ પર? જો આઈ થિંક જે અર્નિંગ સિઝન આવશે મિડ એપ્રિલથી જે ચાલુ થશે, and go all the way till the end of maybe May, maybe June also, is going to be a very important earning season. એનું કારણ એ છે કે ઘણા વખતથી કોર્પોરેટ અર્નિંગ્સ ઓન અ સસ્ટેનેબલ બેસિસ વધ્યા નથી. કઈ કારણ આવ્યા કરે છે? પહેલા તો પેન્ડેમિક હતું, એના પછી ઇન્ફ્લેશનના કારણે ઇનપુટ કોસ્ટ વધી રહ્યા છે, પણ ઘણી બધી કંપનીઓ have also passed on the cost increases. એટલે આઈ વુડ સે કે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થીમ છે આ ક્વાર્ટરની અર્નિંગ સિઝન ઇઝ વિચ કંપનીઝ હેવ બીન એબલ ટુ પાસ ઓન કોસ્ટ ઇન્ક્રીઝીસ. એન્ડ દેટ ઇઝ નોટ ઓનલી મેન્યુફેક્ચરિંગ કંપનીઝ, પણ સર્વિસ કંપનીઝ ઓલ્સો, લાઇક સોફ્ટવેર ઇન્ડસ્ટ્રી છે કે ઇવન QSR છે, how they're able to pass on the cost increases will be very, very closely watched by all the analysts. અને મારા ખ્યાલથી ધારો કે ત્યાં આગળ આપણને થોડી રાહત મળી જતી હોય ઓન કોર્પોરેટ અર્નિંગ્સ ફ્રન્ટ, કે જનરલી કંપનીઝ હેવ બીન એબલ ટુ સ્ટાર્ટ મેન્ટેનિંગ ઓર ધેર માર્જિન્સ હેવ સ્ટાર્ટેડ ઇન્ચિંગ અપ આફ્ટર 2 quarters, તો એ સારો એવો એન્કરેજમેન્ટ આવશે ટુ ઇવન બિલ્ડ ઓન ધીસ ગેઇન્સ વિચ વી હેવ સીન ઓફ ધ પાસ્ટ 3-4 weeks or so. અપાર્ટ ફ્રોમ દેટ સેક્ટર સ્પેસિફિક, આઈ થિંક જે રીતના બેંક્સના જે અર્લી રિવ્યુઝ આવ્યા છે ફોર ધ ફોર્થ ક્વાર્ટર, those are very encouraging. Right from HDFC Bank, we have seen Bandhan Bank, IndusInd, across the board, banking industry seems to be in a very good shape at this point of time. And mara khyalthi, I think banks will take the leadership role again once the earning season gets underway.
સોફ્ટવેરમાં પણ ઘણી અપેક્ષા છે કે સારા એવા નંબર્સ આવશે અને કદાચ ટોપ લાઇન સારું આવી પણ શકે છે. બટ મોર ઇમ્પોર્ટન્ટલી સોફ્ટવેર કંપનીઝ કેવી રીતના એટ્રિશન મેનેજ કરી રહ્યા છે અને કેવી રીતના એ લોકોની સેલરી ઇન્ક્રીઝ મેનેજ કરી રહ્યા છે, ત્યાં આગળ આઈ થિંક ઘણા પ્રશ્નો પૂછાશે. ઓન ધ હોલ આઈ થિંક જે કન્ઝ્યુમર ફેસિંગ કંપનીઝ છે, I would be a bit cautious over there. By consumer facing, I mean FMCG companies છે, automobiles છે, appliances છે, building materials છે. I think ત્યાં હજી થોડું caution દેખાડવાની જરૂર છે. એનું કારણ એ છે કે intrinsically these businesses are very good. There are secular growth stories. પણ I don't think કે જે રીતના cost increases આવ્યા છે, especially input cost increases આવ્યા છે, they have been able to pass on all of those cost increases. ત્યાં થોડો સમય જાય છે. તમે એશિયન પેન્ટ્સ કહો કે પિડિલાઇટ કહો કે મારુતિ or even for that matter Havells કહો, it takes time for these companies to pass on the cost increases. તરત ને તરત કન્ઝ્યુમરને 15-20% એ લોકો ભાવ ના વધારી શકે. 6-12 મહિના જાય before they can again manage their raw material cost increases. So I would be a bit cautious on any consumer facing company. And B2B ma, I think more or less all the cost increases are generally taken place. But જે B2C companies છે ત્યાં થોડું આપણે we should be a bit careful. એ સિવાય આ earning season, જે માર્ચની earning season છે, will perhaps be the best ever for two major sectors. One is engineering construction, EPC players like Larsen and Toubro છે, કે પછી NCC છે, Dilip Buildcon છે, many such companies, Man Infra. I think all across the board, this will be a very good quarter for engineering construction companies, as well as real estate companies also, right? From DLF, Macrotech, Shobha, I think they will give us very good numbers. જે રીતના એ લોકોના pre-sales એ લોકો declare કર્યા છે. So you could look at those two sectors. Banks look very good. Software, we need to be a bit cautious. Let us understand how the results are and generally avoid any company which has got a consumer facing business. જે દીપન, તમે જે કરેક્ટલી કહ્યું કે જે કન્ઝ્યુમર ફેસિંગ જે ઇન્ડસ્ટ્રીઝ છે એમાં આપણે એક દીપન જોઈ શકીશું, બિકોઝ એક ડિમાન્ડમાં આપણે એમાં એક બિગ પુશબેક જોઈ રહ્યા છે, ખાસ કરીને રૂરલ સેક્ટરથી. પણ એફએમસીજી સેક્ટર એવું છે કે યુ કાન્ટ ઇવન સ્ટે વિથઆઉટ ઇટ. અને તો તમે કઈ રીતે જોઈ રહ્યા છો એક ડિમાન્ડને પુશ કરવા માટે કેટલી જરૂરિયાત છે? કારણ કે રૂરલ સેક્ટરથી આપણે જોઈએ તો ડિમાન્ડ ઘણી ઓછી આવી રહી છે. આપણને ઓટો નંબર્સના જે અપડેટ્સ આવી રહ્યા છે એ જણાવી રહ્યા છે. જો કે બીજી બાજુ આપણે બેંક સેક્ટરથી જોઈએ તો ત્યાં લોન ગ્રોથ જોઈ રહ્યા છે. આપણે કાસા રેશિયોમાં એક ખાસો એવો એક સુધારો જોઈ રહ્યા છે. પણ એ રૂરલ સેક્ટરથી કેટલો આવે છે એ ખબર નથી. પણ તમે આખો કઈ રીતે રૂરલ સેક્ટરને અપલિફ્ટ કરવા માટે કેટલું જરૂરી છે અત્યારે? I think that rural spending is very important for the economy. જે પણ કંપનીની ગ્રોથ રેટ્સ છે, especially consumer oriented, consumer facing કંપનીની જે ગ્રોથ રેટ્સ છે, a lot of the alpha comes from rural spending. So that's one particular data point જે આપણે ઘણી closely watch કરશું. But there is no doubt that rural sector પર ઘણો સ્ટ્રેસ છે અને પણ ધીરે ધીરે I think it will start to relieve itself. અને જે early forecast છે IMD નો કે મોન્સૂન સારા રહેશે, નોર્મલ રહેશે, I think that will give a big boost to rural demand. અને ગવર્મેન્ટની સ્કીમ્સ છે, ઘણી એવી સ્કીમ્સ છે which they have been implementing. એનો પણ થોડો સમય જાય by the time they start showing the results. એટલે I would say કે જે dip છે rural spendingમાં, that is only a minor problem. It's only for a short period of time, temporary છે. On the whole, I think rural spending will remain pretty much strong. Once the monsoon and the festive season, once that starts, I think rural spending will be very strong. સાથે પાવર સેક્ટરને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? બી ઇટ રિન્યુએબલ એનર્જી હોય કે ઇવી વ્હીકલ ચાર્જિંગ સ્ટેશન્સ હોય જે હવે બિગ સ્કેલમાં આગળ વધી રહ્યા છે. ઘણા બધા જોઈન્ટ વેન્ચર એક કરીને પણ આગળ વધી રહ્યા છે, બિકોઝ એ પહેલી રિક્વાયરમેન્ટ હશે. ચાર્જિંગ સ્ટેશન્સ નહીં હોય તો પ્રોબ્લેમ આગળ જતાં થઈ શકે છે. ગ્રીન એનર્જી તરફ પણ ઘણું બધું ફોકસ અપાઈ રહ્યું છે. Power sector as a per se for investment, તમને કેવું લાગે? No, I'm not that positive on buying into stocks which are doing renewable energy at this point of time. એ લોકોના business models હજી untested છે.
બેઝિક અંડરલાઇંગ બિઝનેસ ઇઝ વેરી કેપિટલ ઇન્ટેન્સિવ અને અમુક ગવર્મેન્ટ પોલિસીઝ એવી પણ આવી શકે છે જેના કારણે એને નુકસાન થઈ શકે છે. સો આઈ એમ નોટ લુકિંગ એટ બાઇંગ ઇન ટુ પાવર શેર્સ બિકોઝ દે આર ગેટિંગ ઇન ટુ રિન્યુએબલ્સ. બટ યસ આઈ થિંક બે કંપની છે, PSU કંપનીઝ છે, NTPC ને પાવર ગ્રીડ. એના સારા એવા કરંટ વર્કિંગ ઘણું સારું છે અને આ ક્વાર્ટરના નંબર્સ પણ ઘણા સારા આવશે. દે આર ગુડ વેલ્યુ પ્લેસ. ડિવિડન્ડ yield સારી મળી શકે છે, પ્રાઇસ ટુ અર્નિંગ્સ મલ્ટિપલ એકદમ સસ્તો છે. એટલે if you still want to invest in power for maybe a medium term outlook, 6 months to 1 year, I think NTPC and Power Grid can give very good returns. But the likes of Tata Power, Adani Power, and some of the other renewable plays, I would like to avoid. ઓકે જી દીપન, હોલ્ડ યોર થોટ્સ. મારે એક બ્રેક લેવો પડશે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે. હું છું ઇન્ડિયાની ટોપ ટેલિકોમ કંપનીમાં યંગેસ્ટ વાઇસ પ્રેસિડેન્ટ. હું ઇન્ડિયાની ટોપ આઈટી કંપનીમાં જસ્ટ લોન્ચ્ડ અ મેગા IPO ટુડે એકચ્યુઅલી. અચ્છા, તો તમે બંને મારા માટે કામ કરો છો? હે, આપ સ્ટોક્સમાં ખરીદો આપની ફેવરિટ કંપનીઝના સ્ટોક્સ, તેમાં શેર હોલ્ડર બનો અને તેમને પોતાના માટે કામ પર લગાવો. Investment in the securities market are subject to market risk. Read all the related documents carefully before investing. सुकून ना शहर में है ना बड़े घर में. चाय की पहली चुस्की लेने पर पापा की उस आह में सुकून है. मम्मी को अपने सपनों की ओर इतने ग्रेसफुली जाते देखने में सुकून है. रिश्ता ये तुझसे अपनों के सुकून में ही सुकून है. जो साथ तो सुकून. इन सुकून के पलों को हमेशा साथ रख कर देखो. इंश्योरेंस देखो पर भरोसा करो. जो साथ तो सुकून. રાજ્યમાં બનશે 10 જિલ્લા કક્ષાના સ્પોર્ટ્સ સંકુલ. ખેલકૂદનો માહોલ બનશે અનુકૂળ. ભગીરથ પ્રયાસ, તેજ વિકાસ. રોહન, તને નવો જોબ મળી ગયો તે જણાવ્યું પણ નહીં. એણે માન્યું નહીં કે ICICI ડાયરેક્ટ ATM પર શેર્સ વેચવાથી 5 મિનિટમાં પૈસા અકાઉન્ટમાં આવી જાય છે. એણે કહ્યું આવું બને તો હું પૂતળું બની જઈશ, અને બની ગયો. અહીં દુનિયા સ્માર્ટ બની રહી છે અને તું પૂતળું બનીને રહી ગયો. કરો તો ICICI ડાયરેક્ટ કરો. ગર્લફ્રેન્ડ સાથે નહીં મળાવે. શેર્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોખમ ભર્યું છે. ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલા બધા ડોક્યુમેન્ટ્સને ધ્યાનપૂર્વક તપાસી લો. गाड़ी बेचने जा रहा था पर बेटी ने रोक लिया. पर नो टेंशन, आप भी कार देखो पे होम इंस्पेक्शन बुक करो और घर बैठे अपनी गाड़ी बेचो, वो भी बेस्ट प्राइस पे. कार देखो, भरोसा करके देखो. ઇન્ડિયા બુલ્સ હાઉસિંગ ફાઇનાન્સે સુરક્ષિત રિડીમેબલ NCDના પબ્લિક ઇશ્યુની જાહેરાત કરી છે. પ્રતિવર્ષ 9.25% સુધીનો કૂપન દર ઓફર કરે છે અને પ્રતિવર્ષ 0.25%નું વધારાનું ઇન્સેન્ટિવ. સબસ્ક્રિપ્શન માટે ઇશ્યુ ખુલ્લો છે. સબસ્ક્રાઇબ કરવા માટે 0124691380 પર કોલ કરો. જોખમ પરિબળો અને ઇશ્યુ સંબંધિત માહિતી માટે સેબી, સ્ટોક એક્સચેન્જો, કંપની અને કી મેનેજરોની વેબસાઇટ પર ઉપલબ્ધ શેલ્ફ અને ટ્રાન્ચ 1 પ્રોસ્પેક્ટસનો સંદર્ભ લો. પ્રધાનમંત્રીનું આહવાન, ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા પ્રોત્સાહન આપીએ. આઝાદીનો અમૃત મહોત્સવ ગામમાં ઉજવીએ વિકાસ ઉત્સવ. ઓટોમેટિક ગો ઓટોમેટિક, ઓટોમેટિક ગો ઓટોમેટિક. ફર્સ્ટ ટાइम इन्वेस्टर, लॉन्ग टर्म इन्वेस्टर, मार्केट टाइमर भी गो ऑटोमेटिक. ऑटोमेटिक गो ऑटोमेटिक. अब मार्केट के अप्स एंड डाउन्स को मैनेज करने का नो टेंशन. बैलेंस्ड एडवांटेज फंड्स के साथ जस्ट गो ऑटोमेटिक. म्यूचुअल फंड निवेश बाजार जोखिमों के अधीन है. योजना से जुड़े सभी दस्तावेजों को ध्यान से पढ़ें. બ્રેક બાદ આપનું સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છીએ એલિક્સર ઇક્વિટીઝના ડિરેક્ટર દીપન મહેતા સાથે. દીપન, ખાસ કરીને હું ફિનાન્શિયલ સેક્ટર માટે વાત કરવા માંગીશ. જે બિગ ન્યૂઝ આપણે જોયા HDFC બેંકના મર્જરના, એક બે બિગ સિનર્જીસ ગેટિંગ ટુગેધર. જો કે આ મર્જર એક ડિફરન્ટ કાઇન્ડનું પણ છે, ઇટ્સ વિધિન ધ ગ્રુપ. પણ તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને ફિનાન્શિયલ સેક્ટર પર સે હવે કઈ રીતે એન્વાયરમેન્ટ બદલી શકે છે આ આટલું મોટું બિગ મર્જર?
Yeah, it's not just the merger. I think જે રીતના the top tier banks છે, HDFC, ICICI, Axis Bank, Kotak Mahindra, the way they are coming out with the numbers also, જે રીતના લોકોનું credit growth અને જે રીતના deposit growth આવી રહ્યું છે, that is superior to a lot of tier 2 banks. તો મારી ઓપિનિયનમાં છે ને તે આપણે બેંક્સમાં ઇન્વેસ્ટ તો જરૂરથી કરવાનું જ છે, but you have to avoid all the tier 2 banks, RBL, the Bandhan Bank, IndusInd Bank, IDFC First Bank, CSB, બધી જેટલી પણ નાની banks છે એને avoid કરો. તમારા portfolio just have these 4 or 5 banks. You can add SBI also to that list and that should be perfectly fine. જે પણ મોટી બધી banks છે, which I said just now, they are growing at higher than the industry growth rates. They are growing higher than the tier 2 banks also. The only thing that tier 2 banks offer is કે સસ્તી છે. IndusInd Bank છે કે Bandhan Bank છે, RBL છે, Federal છે, they are cheaper than HDFC, ICICI, Axis Bank, but they are cheaper because they are intrinsically unsafe. They have a lot of competitive challenges અને એ લોકોની growth rates પણ ઓછી છે as compared to these banks. So they bring nothing to the table. They offer no diversification. They offer nothing to the investor in terms of getting into these banks. So within the bank space, you need to be with the large cap banks. Within the NBFC, just stick to 1 or 2 NBFCs, Bajaj Finance and Chola. I think apart from that, બીજી કોઈ પણ NBFC પર મારે જવાનું મન નથી થતું. અને એનું કારણ સિમ્પલ છે કે big is beautiful when it comes to banks. NBFCs, they are safe and they are growing at a faster pace than the smaller players. So I would say that you have to focus on the large players in the banks and NBFCs. And કદાચ તમારી પાસે જરા થોડું વધારે રિસ્કની એપેટાઇટ હોય તો there are select players like MES Financial છે, AU Small Finance Bank છે, Aavas Financials છે, which are doing exceptionally well because of a slightly niche business model per se. But one needs to be very careful and selective when it comes to investing in banks and NBFCs. As you said કે big is beautiful, maybe bigger is much more beautiful, અને એ જ આપણે બિઝનેસ મોડલ્સ શું આગળ જતાં જોઈશું, કારણ કે આપણે ઘણા બધા આવી રીતે મર્જર્સ, એક્વિઝિશન્સ, કન્સોર્શિયમ, કન્સોલિડેશન જોઈ રહ્યા છે અમંગસ્ટ બિઝનેસીસ, અમંગસ્ટ ઓલ સેક્ટર્સ. આપણે આઇનોક્સ PVRનું જોયું, HDFC બેંકનું એક મેગા મર્જર જોયું, એક્સિસ બેંક ટેકિંગ ઓવર સિટી બિઝનેસ એ જોયું. સાથે સ્મોલ કંપનીઝમાં પણ આવો સિનારીઓ ચાલુ છે, કારણ કે જો આગળ વધવું હશે તો એક જેમ તમે કીધું કે બિગ ઇઝ બ્યુટિફુલ, તો એક સારું બિઝનેસ વેલ્યુ પ્રોડ્યુસ કરી શકશે. ડુ યુ બિલીવ ઇન દેટ? Yeah, absolutely. I think that કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં if you are investing any sector, I think your safest bet is to buy the market leader. And if you're with the market leader, then there is really not much of a problem. Within the same sector, if you want to go for a smaller company, there should be some differentiating factor. Pick એવું અનોખી ચીજ હોવી જોઈએ જેના કારણે you should be buying the number 2, number 3, number 4 player. Other than that, I think you need to stick to the large cap players only. સાથે ડિફેન્સ સેક્ટર માટે તમારો શું વ્યૂ છે? ડિફેન્સ સેક્ટર માટે એક મોટું એક બજેટ પણ રખાયું છે ને ત્યાં પણ આપણે એક બિગ ઓર્ડર્સ આવતા જોઈ રહ્યા છીએ. ડિફેન્સ સેક્ટર પર સે તમારો શું મત રહેશે? I think we are very positive on defense, especially public sector defense companies છે, right from Bharat Electric to Bharat Dynamics, પછી Garden Reach છે, Cochin Shipyard છે, I think across Hindustan Aeronautics છે. They're all going to deliver exceptional results over the next 3 to 5 years or so. But each company order book is like 5 years to 15 years type of earnings ni visibility che. And jem elokoni operations vati jase, they will have benefit of operating leverage also. Government companies che, so you don't have to worry about inflation and impact on raw material costs. I think those are all passed through or more or less they have covered it. And valuations are extremely attractive. And જેમ ત્યાં profit આવતા જશે, governments will try and take the money out by way of dividends and buyback. So I think that playing the defense sector makes a lot of sense to me, but I would like to do it through the private sector, through the public sector defense companies, and not look for private sector like Bharat Forge or Reliance Defense or L&T for that matter. I think those are still very small players.
ઇન્સ્યોરન્સ સેક્ટર પર સે તમારો વ્યૂ શું રહેશે? બિકોઝ જ્યારથી આપણે જે પેન્ડેમિક આવ્યો ત્યારથી આઈ થિંક ઇન્સ્યોરન્સમાં મોર અવેરનેસ આવી રહી છે. એઝ અ ઇન્વેસ્ટમેન્ટ સેક્ટર તમે કઈ રીતે જુઓ છો ઇન્સ્યોરન્સને? No, I think insurance is a evergreen sector. પણ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીઝમાં આઈ થિંક થોડા કોશિયસ થઈ જવું જોઈએ આપણે. રીઝન બિંગ કે LICનો જ્યારે પણ IPO આવશે, that will take up a lot of allocation within investor portfolio. તો તમારી પાસે મોટું allocation LICમાં હોય, then you would have to consider કે બીજી બધી ઇન્સ્યોરન્સ કંપનીમાં થોડું ઓછું allocation કરો યા બિલકુલ ઇન્વેસ્ટ પણ ના કરો. એટલે I'm a bit skeptical on life insurance companies. Apart from that, one company which comes to mind is Star Health. I think that's on a very strong footing. છેલ્લા 1-2 વર્ષથી પેન્ડેમિકના કારણે એનું પરફોર્મન્સ પર ભારી અસર પડ્યો છે. I think going forward, once normalcy returns, they should do exceptionally well. And medical insurance, health insurance, I think that's going to be the fastest growing segment within the insurance sector. So we're very positive on Star Health for that at this point of time. And then you could look at some of the other general insurance companies also, like ICICI Lombard. But broadly, I think I want to avoid most insurance companies except for maybe Star Health. ઓકે, એક લાસ્ટ ક્વિક ક્વેશ્ચન, RBI પોલિસીથી તમારી શું આશા છે? I think hopefully RBI policy will not have much of an impact. અને ધારો કે એ લોકો ઇન્ટરેસ્ટ રેટ વધારતા નથી અને જનરલી એ લોકોની જે લેંગ્વેજ છે, એ લોકોની જે પોલિસી છે, if it is stable, which is what we are expecting, then I think it will be a bit of a non-event. ઓકે, ઓન દેટ નોટ દીપન, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ.